સુપ્રભાત. આજે મારા મંત્રીઓ ક્યાં ગયા? હું તેમની સાથે રસ્તાની નવી યોજના વિશે ચર્ચા કરીશ. રાજાજી, આજકાલ એક સાધુ આપણા રાજ્યમાં છે. મંત્રીઓ તેમની શિબિરમાં ગયા છે. સાધુ? એક મહાન સાધુ? આ સાધુ કોણ છે? મને તેના વિશે કંઈ ખબર નથી. તમને ખબર છે રાવણ? હા હા સાધુ, હા રાજાજી, મેં આ સાધુ વિશે સાંભળ્યું હતું. તે હિમાલયમાંથી આવેલ છે. તે હવામાંથી સોનાના સિક્કા, પવિત્ર ભસ્મ અને ફળ ઉત્પન્ન કરી શકે છે. અને તેમના તંબુની બહાર લોકોની લાંબી લાંબી હાર હોય છે. તેઓ મહાન સંતને સોનાના સિક્કા, કપડા, અનાજ, શાકભાજી અને સૂકા મેવા જેવા વસ્તુઓ ભેટમાં આપે છે રાજાજી. અને રાજાજી, તે પૂજા દ્વારા કોઈ પણ માંદગીનો ઉપચાર કરી શકે છે, પણ તમને તેમને મોટી રકમ ચૂકવવી પડે. આ વાત રસપ્રદ લાગે છે. મને તેના વિશે કંઈક જાણવું છે. હું હવે એકલો રાવણ સાથે જ વાત કરીશ. દરબારીઓ, તમે જઈ શકો છો. પ્રણામ રાજાજી. રાવણ, તમને શું લાગે છે, આ સાચું સાચા છે? સાચા સાધુ તેમની સેવા માટે કદી પૈસા ન માંગે. આપણે તેના પર નજર રાખવી જરૂરી છે. હા રાજાજી, આ વાત મને કંઈ અનુચિત લાગે છે. રાવણ, તેમની શિબિરમાં જઈ વધુ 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 ને વધુ માહિતી શોધી કાઢો. હા ચોક્કસ રાજાજી. બરાબર છે, હું તમને બે સોનાના સિક્કા આપું. હવે હું તારે ચોક્કસ ધનવાન બનાવીશ, તું ચિંતા ના કરી. મહારાજ, તમે વિશ્વના સૌથી મોટા સંત છો. મહેરબાની કરીને મને આશીર્વાદ આપો. મારા પ્રિય મેડમ, મને તારી સમસ્યા કે. મહારાજ, મારી પાસે બધું જ છે. મારી પાસે એક મોટું ઘર છે, મારી પાસે વધુમાં વધુ પૈસા છે, મારી પાસે એક સુખી કુટુંબ છે, પણ તમે એવું